છેલ્લા થોડા સમયથી ખેડૂતો માથે મુશ્કેલીઓનો પાર નથી. આ વર્ષે ચોમાસામાં ખેડૂતો નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. વરસેલા વરસાદને લઈને વાવેલા પાક ધોવાઈ ગયા છે. જ્યારે જેતપુર તાલુકાના સરદારપુર ગામમાં જ હજારો વીઘા જમીન ધોવાઈ જતા કરોડોનું નુકસાન થયેલ છે. સૌરાષ્ટ્ર અને રાજકોટ જિલ્લામાં મેઘસવારી અવિરતપણે ચાલુ છે અને લગભગ સ્થળો અને વિસ્તારમાં મેઘરાજાએ અનરાધાર વરસીને લોકોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. ત્યારે રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં પણ મેઘરાજા છેલ્લા 3 દિવસ થયા લગાતાર વરસી રહેલા છે, જેમાં તાલુકાના સરદારપુર ગામ અને તેની આસપાસના વિસ્તારમાં વરસાદે વધારે જ હેત દેખાડ્યું હોય તેવું લાગે છે. અહીં છેલ્લા 3 થી 4 દિવસ થયા વરસાદ લગાતાર વરસી રહ્યો છે. અહીંના મોટા ભાગના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ખેતરોમાં હાલ પણ 1.5 થી 1 ફૂટ પાણી ભરાયેલ જોવા મળે છે, જેને લઈને ખેતરોમાં વાવેલ મગફળી, કપાસ, એરંડા સહિતના પાકોની હાલત ખૂબ ખરાબ થવા સાથે વાવેલા પાક બગડી ગયેલ છે. મોટા ભાગના ખેતરોમાં અંદર જઈ શકાય તેવી હાલત નથી. ખેડૂતોને 1 વીઘા જમીનમાં અંદાજિત 20,000 રૂપિયા નુકસાન જાય તેવી સ્થિતિ છે અને ખેડૂતોની હાલત દયનીય છે. માત્ર જેતપુર તાલુકાના સરદારપુરા ગામની વાત કરીએ તો આ ગામની અંદાજિત 800 થી 1,000 વીઘા જમીનમાં હાલ પાણી ભરાયેલ છે અને ગામના તમામ પાક નિષ્ફળ ગયા છે. જો હજુ આ જ પરિસ્થિતિ રહી તો આ વર્ષે ખેડૂત દિવાળી સુધી તેની જમીનમાં ફરીથી વાવેતર કરી શકે તેમ નથી. જ્યારે આ જેતપુર તાલુકાના અન્ય વિસ્તારોની વાત કરીએ તો આ વરસાદી વિનાશે અંદાજે 2,000 વીઘાની જમીનમાં અસર કરી છે અને જે જોતા ખેતીના પાકોને નુકસાનનો આંક ખૂબ જ મોટો અને કરોડોમાં જવા થાય છે. તેનો સાચો આંકડો તો એક સર્વે પછી જ જાણવા મળશે. મારે 20 વીઘા જમીન છે, કપાસ અને મગફળી વાવેલી છે અને આ અવિરત વરસાદને કારણે અમારે વીઘે અંદાજિત 20,000 નુકસાન છે, સામાન્ય 20,000 નુકસાન છે. અમારા ખેતરની હાલત હાવ ખરાબ છે. 1-1 ફૂટ ઉપર પાણી ભર્યું છે. મગફળીને કપાસ છે અત્યારે હાવ બૂડમાં છે, એટલે એમાં 1 કાવડિયાની ઉપજ આવે એમાં છે નહીં. અમારે ગામડાની અંદર જે ભયંકર પરિસ્થિતિ, અમારું મારા ગામની અંદર સરદારપુરની અંદર એક કમડિયા વિસ્તાર છે કે જેમાં સતત વરસાદથી અત્યારે રેસ ફૂટી ગયા, એટલે કે જમીનની અંદરથી પાણી ના તળ ઊંચાવ્યા એટલે એમાંથી છૂટવા માંડ્યું છે. એટલે જે ઊભો મોલ છે એ નિષ્ક્રિય થઈ ગયો છે, એ જમીનમાંથી કોઈ પોષક તત્વો લઈ શકતું નથી. એટલે એકંદરે ગણો તો લગભગ મેજોરિટી આ બધા જે વિસ્તાર છે એ બધો જ મોલ નિષ્ફળ જ ગણાય. રિપોર્ટ સુરેશ ભાલિયા, ગુજરાત લોક ફરિયાદ ન્યૂઝ, જેતપુર. પ્રેસ ધ બેલ આઇકન ઓન ધ YouTube એપ એન્ડ નેવર મિસ અનધર અપડેટ.